Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. हरे कृष्णा प्रभु जी प्रणाम. प्रणाम. आप सर्वનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथा कृष्ण शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीत्सिताम् नष्टप्राये स्वभद्रेषु यं भागवत सेवया भागवत सेवया
ભગવતી ઉત્તમ શ્લોકે ભગવતી ભક્તિર્ભવતી નૈષ્ઠિકી ભક્તિ ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરવાનો સૌથી સરળ, સચોટ અને જેને કહેવાય કે સાબિત કરેલો પ્રુવન સોલ્યુશન શું છે? શ્રીમદ ભાગવતમનું અધ્યયન, કીર્તન, શ્રવણ, મનન, રાઈટ? That is the very, very, very effective process. પરીક્ષિત મહારાજે ઓલરેડી જેને કહેવાય ને કે ટેસ્ટ કરીને આપેલી છે કે આ પ્રોસેસ થી થઈ જવાશે પાસ, રાઈટ? સો વી શુડ ડુ ધેટ. એનીવે, કીર્તિકુમાર પ્રભુ, આજે તમે ઢોલક બી વગાડતા હતા કે કોણ ઢોલક વગાડતું હતું કીર્તનમાં? બીજા પ્રભુજી વગાડતા હતા. હા, મારે હું મંજીરા વગાડ બધું પહેરેલા ના થાય. કાલે પણ ટ્રાય કર્યો તો પણ મ્યુટ હતા એ. હા હા, શું વાત છે! દિગ્નેશ પ્રભુ વગાડે છે. હરિબોલ, હરિબોલ પ્રભુજી. આ સરસ ટ્યુન મેચ કરે છે, ટ્રાય કરે છે ભાઈ. હા, નહીં તો છે ને ઝૂમ ઉપર પેલું લેગ આવતો હોય ને એના કારણે મેચ ના થાય, પણ આ તો પરફેક્ટ મેચ થતું હતું. ના ના પ્રભુજી, તમે તમારા કરતાલ અને એમના જે બીટ્સ હતા બંને મેચ થતા. એકચ્યુઅલી મને યાદ આવી ગયું 2018 ડિસેમ્બર ઓર 19 જાન્યુઆરી હશે, એટલે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ સવારના 6 વાગે ભગવદ્ ગીતાના ક્લાસ લેતા. એટલે અમે હેન્ડફુલ ઓફ પીપલ, 10 થઈ જાય ને કોઈ દિવસ તો એમ થાય કે આજે 10 જણા થઈ ગયા. ઓહો, બાકી સિંગલ ડિજિટ જ હોય. અને એમાં પણ પાછી પેલી કહેવાય કે થોડીક આમ સેવા લેવાની કોમ્પિટિશન ને, એટલે કોને પેલા સવારની કીર્તનની સેવા મળે, એટલે અમે બધા વહેલા આવી જઈએ. અને પછી નામાનિષ્ઠા પ્રભુ જે છે એ આવે લગભગ 6:05 કમે આવે. પછી એ મે બી સવારે 3:30 નાતા હશે, પાછા ફરીથી ક્લાસ, હરેક ક્લાસ પહેલા વાત તો એક હું સ્નાન કરીને આવું, ચાલો કીર્તન કરો. પછી કોઈનું કીર્તન ચાલતું હોય, પછી આવે ને તો આમ સાંભળે ધ્યાનથી, પછી કે ऐसा कीर्तन होना चाहिए, हाँ, एकदम सोलफुल, एकदम उसका इफेक्ट आर पार निकल जाना चाहिए. કોઈક દિવસ જ કે, એવું નહીં રોજ કે, પણ જ્યારે આમ ખરેખર આપણને પણ લાગે કે આપણે બહુ જ હૃદયપૂર્વક કીર્તન કરીએ છીએ, અને ત્યારે ખરેખર એ વખતે એ જ રેસિપ્રોકેટ કરે કે નહીં, ऐसा होना चाहिए. અને ટ્યુન કે દરેકની પોતાની એક અલગ અલગ ટ્યુન હોય છે. લાઈક શ્રીલા પ્રભુપાદ પોતાની ટ્યુન લઈને આવ્યા, રાઈટ? એ ટ્યુન જે છે એકદમ એમની ગોલોકની ટ્યુન છે શ્રીલા પ્રભુપાદની, એવું પ્રભુ કહેતા હતા. તો એવી રીતે આપણને જે ટ્યુનમાં એકદમ સોલફુલ થવાતું હોય, વી કેન જસ્ટ સિંગ. અને એનો અનુભવ તમને એવું લાગે કે તમને એકલાને જ એવું થાય છે કે તમે કનેક્ટ થયા છો, કે અથવા તો તમને આમ ભાવ આવે છે, એવું નથી. જે કોઈ પણ સાંભળે એને ઇફેક્ટ આવે. એટલે બહુ જ સરસ છે આ પ્રોસેસ. ઇટ્સ અ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. અને હવે 4-5 જણા હોય ને તો પણ વારા ફરતી વારા કે કાલે મારે કરવું છે, રાઈટ? એવી રીતે બહુ સરસ હતું. ઇટ વોઝ વન્ડરફુલ. ચૈતન્ય મહાપ્રભુનું એક હું આ વાંચતો હતો સ્ટેટમેન્ટ, ચૈતન્ય ભાગવતમમાં આવે છે, બહુ સરસ સ્ટેટમેન્ટ છે કે યા હોય તે સર્વ સિદ્ધિ હોય બે સબાના, કે માત્ર નામ જપ કરવાથી બધી જ સિદ્ધિ થઈ જશે. માત્ર હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાથી. વોટ એન ઇફેક્ટિવ સ્ટેટમેન્ટ શ્રીલા પ્રભુપાદ કહે છે એમના લેક્ચરમાં. આમ આપણને લાગે આમાં શું નવું છે? પ્રભુપાદ ધીસ ઇઝ નોટ ન્યુ, કે મનુષ્ય જીવન જે છે એ પાસવી રીતે જીવવા માટે નથી. મનુષ્ય જીવન છે દિવ્ય જીવન મેળવવા માટે છે. ભગવાનના પાર્ષદ બનવા માટેનો આ અદ્ભુત મોકો છે. ધીસ ઇઝ અ ગ્રેટ ઓપોર્ચ્યુનિટી. તો હરે કૃષ્ણ મહામંત્ર જપો અને ભગવાનના ધામમાં પાછા જાઓ. હેઝન્ટ ઇટ મેડ સો સિમ્પલ? આવું કદાચ ક્યારેય આટલું સરળ તો નહીં હોય. So we should all take this benefit of chanting Hare Krishna very attentively as possible, hearing every word, hearing every Hare, every Krishna, every Ram. એવી રીતે ટ્રાય કરવો જોઈએ આપણે. તો we can go back. It's a so simple process. પ્રભુપાદ કહે છે, why we are not taking benefit. હરે કૃષ્ણ પ્રભુજી. મારે પ્રભુજી એવું થાય છે કે હું માળામાંથી ઉભો થઉં, પેલું મીન્સ મંદિરની આપણી જે જાપમાંથી, એટલે પછી સીધી ભગવાનની પૂજા કરું ને, એટલે જે તે વખતે ટ્યુન આવી જાય ને, એટલે એ ટ્યુન પાછી આગળ મેચ થઈ જાય, એવું થઈ જાય. એટલે કોઈક દિવસ બદલાઈ જાય, સેમ ના રહે. ના ના, ઇટ્સ ઓલ રાઈટ. એવું હું તો જસ્ટ આ તો મેં જે મારો જે અનુભવ છે હું શેર કરતો હતો. અપ ટુ જે કોઈ પણ સેવા કરતું હોય એના ઉપર છે. ઘણા બધા લોકો જપમાં જોઈન થાય છે, બહુ સરસ. આઈ કેન સી રેગ્યુલરલી. અને ટ્રાય ટુ બી એઝ અટેન્ટિવ એઝ પોસિબલ. એકચ્યુઅલી પ્રભુએ તો કીધું છે ઓલ ભક્તિ શાસ્ત્રી સ્ટુડન્ટ મસ્ટ જોઈન ઇન જપા. એટલીસ્ટ ગુજરાતીમાંથી આઈ થિંક 4-5 જણા રેગ્યુલર હોય છે.
જિગ્નેશ પ્રભુ, શોભા માતાજી, બંને જિગ્નેશ પ્રભુ, કીર્તિકુમાર પ્રભુ. સો વેરી નાઇસ. ચાલો, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 34 આખરે. ગઈકાલે પણ ટાઇટલ 34 નું આપ્યું હતું, પણ 34 ચાલુ નહીં થયો. અમરીશ પ્રભુ સ્ટાર્ટ. બહુ સરસ ટ્યુન ચાલી રહી છે. તો પછી હવે અમારી કોમ્પિટિશન ચાલે છે, બધા રેકોર્ડ કરીને મૂકે છે, એકબીજાને મોકલે છે. પ્રભુજી હું પેલો આગલા શ્લોકનો ટ્રાય કર્યો હતો અને તમને મોકલી દઉં પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, તમે અમારા ગ્રુપની વાત કરો છો ને? એમાં પણ ચાલે છે, ઇવન મને પણ મોકલે છે. દર્શના માતાજીએ પણ રેકોર્ડ કર્યું હતું, શોભા માતાજીએ પણ રેકોર્ડ કરીને મોકલેલા છે. યુટ્યુબ ચેનલ પણ બની ગઈ, એમાં પણ અપલોડ થવા માંડ્યું. યુટ્યુબ ચેનલ પર બને દર્શના માતાજીએ મૂકી છે. ભીષ્મ સ્તુતિ બહુ જરૂરી છે એકચ્યુઅલી કે આપણે એનું જેટલું બને એટલું વધારે પ્રયત્ન કરીએ, અને ભાગવતમના શ્લોકો માટે જેટલો આપણો લગાવ વધશે એટલી આપણી આધ્યાત્મિક પ્રગતિ વધશે અને આપણા જપ સારા થશે, વધારે જપ થશે. સો ધીસ હેલ્પ્સ અ લોટ. યુધિતુર ગરજો વિધ્રુમ્ર વિશ્વક. એમ આઈ ડુઇંગ રાઈટ? નો. પ્રભુજી હું એકવાર ગાયેલો. તમારે ગાવું? ચાલો તમે ગાઓ. નહીં, ખાલી સાંભળો તમે, એમ બધા માટે નહીં. ના ના, તમે ગાઓ ને. ચાલો એકવાર તમે ગાઓ. લેટ મી હિયર. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્ય લંકતાસ્યે મમ નિશિત સરૈ વિભીદ્યમાન ત્વચિ વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા. હરે કૃષ્ણ. વેરી નાઇસ માતાજી. પૂછી કાલે 45 મિનિટ ટ્રાય કરી, 45 મિનિટ. હરી બોલ. પણ આ નથી, ચોથી લાઈન નથી બોલી શકતો પ્રભુજી. પ્રભુજી હું એ બી ટ્રાય કરી પણ એટલું ઓછું પડે છે. તમે પ્રોત્સાહન આપો છો. જુઓ, 45 વૃંદાવનની મિનિટ. સાઇટ ઉપર, ઇસ્કોન વૃંદાવનની સાઇટ ઉપર આ ટ્યુનમાં હતું. હા, 45 મિનિટ કોશિશ કરી, હવે ચોથી લાઈન નથી બોલી શકતો પ્રભુજી. ચોથી લાઈનમાં છે ને પ્રભુ, તમે જુઓ ને તો આમ જોવા જાવ તો એક શબ્દ વધારે છે. એટલે તમે જુઓ તો બીજા બધામાં એ એટલું બ્રેક નથી. આમાં તમે વિલસ પર બ્રેક કરો, કવચેસ્તુ પર બ્રેક કરો, એટલા માટે થોડુંક એમાં એક્સટેન્ડ કરવું પડે એવું છે. હવે ઇવન શોભા માતાજી ગાયું તમે જો એમાં, હા, એ તો એક્સપર્ટ છે શોભા માતાજી તો. અને પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ, યુ નો. એટલે તમે આ રીતે જે પ્રયત્ન કરો છો એ જ પ્રેરણારૂપ છે કે દરેક વ્યક્તિએ આમાં સમય, તમે બીજું ઘણું બધું ટાઈમ વસ્તુમાં સમય આપતા હો, વાય નોટ ઇન ધીસ? Why not trying to sing the tunes of Srimad Bhagavatam, right? This is great. Chalo, let us try. Yuditur garjo vidhumra visvak kachalulita srama. Sorry, yuditur garjo vidhumra visvak kachalulita srama varyalang krutaste. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્ય લંકતાસ્યે મમ નિશિત સરૈર વિભીદ્યમાન કવચેસ્તુ કૃષ્ણ આત્મા. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્ય લંકૃતાસ્યે. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્ય લંકતાસ્યે મમ નિશિત સરૈર વિભીદ્યમાન ત્વચિ વિલસત કચવચેસ્તુ કૃષ્ણ આત્મા.
युधितुर गरजो विधूम्र विश्व क्वचलुलित श्रम वार्यलंकासे मनिषित शरैर्विभिद्यमान त्वचि विलसत् कवचेस्तु कृष्ण आत्मा मम વેરી નાઇસ. ચાલો પ્રભુજી, who is going to try? અરે આ તો બહુ મુશ્કેલ છે, કારણ કે આમાં શબ્દો પણ બહુ અઘરા છે ને, એટલે we have to be very careful. તુરગર જો વિધ્રુમ્ર વિશ્વક, ધૂમ્ર પછી કવચ કચલુલિત શ્રમ વાર્ય લંકૃ, લંકૃ છે બરાબર ને, લંકૃ લંકૃતાશી, પછી શરૈર વિભિદ્યમાન, શરૈર વિભિદ્યમાન બરાબર, એક્સક્યુઝ મી, વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા, વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા બહુ સરસ છે એકચ્યુઅલી. દાખલા તરીકે પહેલા શ્લોકમાં આપણે જોયું કે ભીષ્મ પિતામહ પોતાના ઈચ્છાઓ, લાગણીઓ અને વિચારો ઓફર કરે છે. બીજા શ્લોકમાં આપણે જોયું કે ભીષ્મ પિતામહ તક ઝડપી લે છે. કઈ તક ઝડપી લે છે ભીષ્મ પિતામહ? ભગવાનના કપડાને પીતાંબર, ભગવાનને પોતાના શિષ્યના નામથી ઓળખતા વિજય. હા, ભગવાનને કયા નામથી? વિજય સખા, બરાબર ને. ભગવાનને હંમેશા બહુ પસંદ આવે છે કે એમના ભક્તોના સાથે કનેક્ટ થવાથી, એટલે પ્રભુપાદ કહે છે એ તક લે છે. આપણે કાલે વાત થઈ હતી, એ તક ઝડપી લેવી જોઈએ. અને પછી સેકન્ડ પોઈન્ટ કે ભગવાનના એ વસ્ત્રોને યાદ કરે છે કે જે એમને યુદ્ધ ભૂમિમાં પહેર્યા હતા, અને એમનું જે સ્વરૂપ હતું એને યાદ કરે છે. અને થર્ડ પોઈન્ટ આપણે જોયો હતો, હરે કૃષ્ણ, વેલુબા વાઘેલાના બેકગ્રાઉન્ડમાંથી આમ નોઈસ આવે છે. અને થર્ડ પોઈન્ટ છે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે જોયો હતો. શું જોયો હતો? ત્રીજો પોઈન્ટ, ધ લાસ્ટ પોઈન્ટ વોઝ ધેટ કે વી હેવ ટુ ટ્રેન અવર આઈસ. અને જે રીતે પ્રભુપાદ કહે છે કે આમ કરવું જોઈએ કે આમ ન કરવું જોઈએ, તો એને આપણે કમાન્ડ તરીકે લઈએ ત્યારે પ્રભુપાદના સાથે આપણો ડાયરેક્ટ, જેને કહેવાય ને, કનેક્શન થાય, અને પ્રભુપાદ આપણા જીવનમાં રિયલી ગાઈડ કરે અને બ્લેસ કરે. એટલે પ્રભુપાદ અહીંયા લખે છે કે ભીષ્મ પિતામહ જેવા મહાન ભક્તના જીવનમાંથી, એમના મૃત્યુ સમયના જે પ્રાર્થનાઓ છે એમાંથી આપણે બધાએ શીખવું જોઈએ. તો એ આપણો જેને કહેવાય ને કે ભાવ હોવો જોઈએ. અને ગઈકાલે એમને એમના રૂપનું વર્ણન કર્યું હતું કે કેવું ત્રણ ભુવનના લોકોને મોહ પમાડે એવું રૂપ છે. અને અત્યારે શું છે એમનો ભાવ? કે જે પાર્થ સારથી જે છે ભગવાન, એ સ્વરૂપમાં ભગવાન શ્રી કૃષ્ણનું જે મુખ છે એમનું માધુર્યનું વર્ણન કરે છે. અને એમાં એમની એક વિશેષ આસક્તિ છે કે ભગવાન અત્યારે સામે ઉભા છે, બરાબર છે, એ સ્વરૂપ કરતા જે પાર્થ સારથીના સ્વરૂપમાં એમનું જે રૂપ, મુખનું માધુર્ય છે બહુ જ મહત્વનું છે. આઈ થિંક ઇસ્કોન ડેલી ઈસ્ટ ઓફ કૈલાસ, ત્યાં આગળ શ્રી શ્રી રાધા પાર્થ સારથી મંદિર છે, બહુ જ જબરજસ્ત મંદિર છે. વિશ્વની સૌથી મોટી ભગવદ્ ગીતા છે. પણ એનીવે ત્યાં પાર્થ સારથી છે, એટલે અહીંયા આગળ ભગવાન ભીષ્મ પિતામહને ભગવાન એ રૂપે યાદ કરે છે અને એનું સ્મરણ કરે છે. તો એ ભાવથી કરવાનો પ્રયત્ન કરશું. રાઈટ. પ્રભુપાદે છેલ્લો આદેશ આપ્યો છે ગયા શ્લોકમાં કે ભીષ્મ પિતામહ જેવા ભક્તના પગલે ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચાલો, યસ પ્રભુજી. યુધિતુર ગરજો વિધૂમ્ર વિશ્વક ક્વચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક પચલુલિત શ્રમ મમ નિતિત શરૈર વિભેદ્યમાન ત્વચિ વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા.
મમ નિશિત શરીર યુધિતર ઘર જો વિધુમ્ર વિશ્વક કચલિત શ્રમવારવ કૃતાશે યુધિતુર ગરજો વિપ્રવિષ્ટ મમ નિશિત શરેર વિભેદ્યમાન ત્વચ વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા મમ નિશિત શરીર વિદ્યમાન યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરેર વિભેદ્યમાન ત્વચી વિલિસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા હરે કૃષ્ણ પ્રભુજી ટ્રાય કરું. કરો ટ્રાય, ચાલો. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલમ કૃતાસ્યે યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરીર વિભેદ્યમાન તચી વિલત્સ કવચેસ્તુ કૃષ્ણ આત્મા મમ નિશિત શરીર વિદ્યમાન તચી અમે કાલે જે રેકોર્ડિંગ મોકલાવ્યું ને એમાં બી લાસ્ટ લાઈનમાં જ થોડુંક એરર હતું, બાકી તો બધું પરફેક્ટ હતું. સો થોડીક પ્રયાસથી આવી જશે. ગુડ એટેમ્પ્ટ. ટ્રાય કરું. હા, એક જ મિનિટ. પ્રભુજીસમાંથી હવે કોઈને લેવો છે, પ્રયત્ન કરવો અઘરા શ્લોકના આગલા રાગનો? ચાલો પ્રભુજી હું ટ્રાય કરું છું. હા, ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત મમ નિશિત શર્વિર્વિદ્યમાનં ત્વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા ગુડ એટેમ્પ્ટ. યસ, ચાલો. સો બોલો બોલો. યુધિતુર ગરજો વિધુમ વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત આન ત્વચિલ સત્કવચેસ્તુ કૃષ્ણ આત્મા.
મમ Very nice. That was good attempt. Yes. Chalo, I think hope all Prabhujis, whoever wanted to try, have tried. So over to Maharajis. Huh? Chalo, chalo, Prakash Prabhu. તુરગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાશ્યે તુરગરજો વિધુમ્ર મનિષિત શરૈર્વિભિદ્યમાન ત્વચી વિલસત્કવચેષુ કૃષ્ણ આત્મા હું બોલી લઉં છું. ચાલો બોલો. યુધિ તુરગર જોઈ ધૂમ્ર વિશ્વ કચલુલિત સમવાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરે વિદ્યમાન ત્વચી વિલસત ત્વચેસ્તુ કૃષ્ણાત્મા Yes. Next. યુધિતર ગરજો વિધુમ્ર વિશ્વક કચલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરીર વિભેદ્યમાન ત્વચી વિલસત કવચેષુ કૃષ્ણ આત્મા યુધિતુરગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરૈર્વિભિદ્યમાન ત્વચી વિલસત કવચેષુ કૃષ્ણ આત્મા યુધિતુરગરજો વિધુમ્ર વિશ્વક કચુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે મમ નિશ્ચિત શરૈર્વિભિદ્યમાન ત્વચી વિલસત કવચેષુ કૃષ્ણ આત્મા મમ નિશિત શરૈર્વિભિદ્યમાન ત્વચી વિલસત કવચેષુ કૃષ્ણ આત્મા યુધિતુરગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે
दुर्गर्जो विदुर्ब्रवीष्वक ललित मम निशित सरे विभिद्यमान त्वचिविलिसत् कवचेस्तु कृष्णात्मा मम બેકગ્રાઉન્ડ નોઇઝ નો પ્લીઝ ટેક કેર કરો. ઇફ વી આર આપણે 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 જો અનમ્યુટ હોઈએ તો શુડ વી નોટ બી કેરફુલ. આપણે કઈ હોલમાં તો બેઠા નથી, વી આર ઓન ઝૂમ, સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. ને કોઈ જે કોઈ પણ ગવડાવતું હોય, શ્લોક મુશ્કેલ હોય, ટ્યુન નવી છે, તો વી હેવ ટુ બી હેલ્પિંગ ને. હાઉ વી કેન મેક ટ્રબલ ટુ અધર્સ. આઈ થિંક બીજા 2-3 કોહોસ્ટ બનાવવા પડશે, એટલે બધા ધ્યાન રાખે અને જેવું કંઈક અવાજ આવે તો મ્યુટ કરી દે. 0 આવે છે ને તો ખ્યાલ નથી આવતો, આની અંદર માઇક નથી દેખાતા. હા. મોબાઈલ થી જોઈન કરે છે ને, એટલે ક્યારનો એ જ શોધું છું, એટલે નથી કહી શકતો હું ઈ શ્લોક. એટલે કંઈક આપણે ટેકનોલોજી શોધવી પડશે કે કેવી રીતે આને આપણે એવોઇડ કરી શકીએ. લેપટોપ કે એમાં બધાની સ્ક્રીન દેખાય તો તરત ગ્રીન હાઇલાઇટ થતું હોય છે. પ્રભુજી બધાને વસ્ટ બનાવી દેવા પડે એટલે સમજી જાય. ત્યારે ખ્યાલ આવે કા બોલે છે. ના, અને એકચ્યુઅલી ઘણા બધા તો આપણા વેટન ડિવોટીઝ, એવું નથી કે નવા હોય ને આપણે કહેવું પડે. હા, પણ આઈ હેવ સીન, આઈ ડોન્ટ વોન્ટ ટુ આઈ મીન ફિંગર પોઈન્ટ, પણ લાઈક મેની અ ટાઈમ્સ વેલુબા વાઘેલા ભૂલી જાય, અથવા તો સમટાઈમ્સ મધુસૂદન પ્રભુ ભૂલી જાય, ચારુલતા માતાજી મેની ટાઈમ્સ. સો પ્લીઝ બી કેરફુલ. માતાજી મેં 2-3 ફેર મેં મ્યુટ કર્યા છે, પાછળ બેકગ્રાઉન્ડ નોઈઝ આવતો હતો એમનામાં. પ્રભુજી બહુ લીન થઈ જઈએ છીએ ભાગવતમાં, એટલે બહુ લીન થઈ જઈએ ભાગવતમાં. અરે લીન થઈ જાવ છો, પણ સાથે બીજી બધી વાતો ચાલુ હોય છે ને, ધેટ ઇઝ ધ પ્રોબ્લેમ. હા, તો શું અમે એકલા નહીં ને ઘરમાં, 10,000 રોજ હોય ઘરમાં. જરા થોડુંક અવેરનેસ રાખશો ને તો થઈ જશે. એટલે વિનંતી એટલી જ છે, બધાને એક વિનંતી કે પોતે બોલતા હોય ને ત્યારે જ ખાલી માઇક ચાલુ રાખે, બાકી મ્યુટ કરી દેવાનું. મ્યુટ અનમ્યુટ તરત ઇમિડિયેટ થતું જ હોય છે. નહીં તો છે ને પછી એકદમ આ વસ્તુમાં થોડુંક ધ્યાન જોઈએ. એટલે તમે બીજી કંઈ પણ વાત કરવા માંગો તો થોડુંક એલર્ટ રહેવાનું કે મારે બીજું કંઈ પણ બોલવાનું હોય, આજુબાજુમાં મ્યુટ કરી દેવાનું. એટલું ડિસિપ્લિન જો આપણે રાખશું ને તો આમાં જે ખરેખર એનો જે આનંદ છે આપણે લઈ શકશું. અને ધીસ ઇઝ હમ્બલ રિક્વેસ્ટ, નમ્ર વિનંતી. ચાલો. યુધિતુરગર જો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરીર વિભેદ્યમાન ત્વચિ વિલસ્કત વચેસ્તુ કૃષ્ણ આત્મા યુધિતુરગર જો વિતુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરીર વિભીદ્યમાન ત્વચિ વિલસત ક્વચિસ્તુ કૃષ્ણ આત્મા યુધિતુરગર જો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમવાર્યલંકૃતાસ્યે
અમનિશિત શરે વિભિદ્યમાન ત્વચી વિલસત ક્વચિસ્તુ કૃષ્ણાત્મા યુધિતુર કરજો વિધૂમ્ર વિશ્વ કચલુલિત શ્રમ મમ નિશિત શરેર વિદ્યમાનો વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા યુધિતુર ગરજો વિધૂમ્ર વિશ્વ કચલુલિતાશ્રમ વાર્ય લંકતાશ્ચે મમ નિશિત શરેર વિદ્યમાન સચિવિલસત કવચેસ્તુ કૃષ્ણાત્મા કરજો વિધુમ્ર વિશ્વ કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરૈર્વિભિદ્યમાન ત્વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણાત્મા યુધિતુર ગરજો વિધૂમ્ર વિશ્વ કચલુલિત શ્રમ વાર્ય લંકતાશ્ચે મમ નિશિત શરૈ વિદ્યમાન ત્વચી વિલસત ક્વચેસ્તુ કૃષ્ણ યુધિતુર ગરજો વિદ્રુમ વિશ્વક કચલુલિત શ્રમ વાર્ય લંકૃતાસ્યે મમ નિશિત શરે વિપીદ્યમાન ત્વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા જેમને બાકી હોય એ કાલે બોલાવજો. ઓકે, વી આર રનિંગ આઉટ ઓફ ટાઈમ. કાલે ચાલશે જ આનું ડિસ્કશન, એટલે જેને પણ બાકી હોય પ્લીઝ ટેક ઓપોર્ચ્યુનિટી ટુમોરો. આપણે આજે એના શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ એ લઈ લઈએ, જેથી કરીને આપણે થોડો પ્રોગ્રેસ પણ કરવાનો ને, જોડે જોડે ભાવ પણ સમજવાનો ને એનો, જે ગાતા હોઈએ એનો.
So let us start. युद्ध भूमि पर युद्ध भूमि पर तुरग घोड़ा रजह धूल विधूम्र राखोड़ी रंग जेवी बनेली विश्वक उड़ती कच वाळ लुलित उड़ेली श्रमवारी परसेवो अलंकृतः थी शोभता हास्य मुखने मम मारा निशित तीक्ष्ण शरैहि बाणोथी विभिद्यमान विंधाई ગયેલું વિંધાઈ ગયેલું વિવિધ્યમાન વિંધાઈ ગયેલું પછી ચામડીમાં વિલસત આનંદ માણતું વચ્ચે કવચ અસ્તુ હજો કૃષ્ણ શ્રી કૃષ્ણમાં આત્મા મન अनुवाद by His Divine Grace अभय चरणारविंद भक्तिवेदांत स्वामी शीला प्रभुपाद की जय। જ્યાં શ્રી કૃષ્ણ અર્જુનની સાથે મિત્ર ભાવે રહ્યા હતા તે યુદ્ધ ભૂમિ પર ઘોડાઓની ખરીઓથી ઉડેલી ધૂળથી શ્રી કૃષ્ણના કેશ રાખોડિયા બની ગયા હતા અને શ્રમના કારણે તેમના ચહેરા પર પ્રસ્વેદ બિંદુઓ જામ્યા હતા। મારા તીક્ષ્ણ બાણોના ઘા વડે સઘન બનેલી આ બધી શોભા તેમણે માણી હતી, તેથી મારું મન શ્રી કૃષ્ણ ભણી જાઓ। આગળના શ્લોકમાં પણ રતિ માગી હતી, અહીંયા આગળ પણ એવું નથી કે એમનું મન શ્રી કૃષ્ણમાં નથી। આપણે તો ક્યાં એમની કલ્પના જ કરી શકીએ મહાભાગવતની, એમનું મન કેટલું ભગવાનમાં હશે અને છતાં એ માગે છે। ધીસ ઇઝ કોલ્ડ અનન્ય ભક્તિ, કરવાની પણ ભક્તિ અને માગવાની પણ ભક્તિ હે ને। ચાલો યસ ભાવાર્થ આજે ઓકે લીના માતાજી વાંચો। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। भावार्थ श्रील प्रभुपाद जी द्वारा श्रील प्रभुपाद ની જય। ભગવાન એ શાશ્વતતા, આનંદ અને જ્ઞાનનું પરમ સ્વરૂપ છે, તેથી શાંત, દાસ્ય, સખ્ય, વાત્સલ્ય અને માધુર્ય એ પાંચ મુખ્ય ભાવોમાંથી કોઈ એક ભાવે કરેલી પ્રેમ ભરી દિવ્ય સેવા જ્યારે સાચા પ્રેમ અને સ્નેહ ભાવથી ભગવાનને અર્પણ થાય છે ત્યારે ભગવાન દયા કરીને તેનો સ્વીકાર કરે છે। શ્રી ભીષ્મદેવ દાસ્ય ભાવે ભગવાનના મહાન ભક્ત છે, તેથી ભગવાનના દિવ્ય શરીર તરફ તીક્ષ્ણ બાણો મારવાનું તેમનું કૃત્ય બીજા ભક્તના તેમના પર ગુલાબના કોમળ પુષ્પો નાખવાના પૂજા કાર્ય જેટલું જ સારું છે। હરે કૃષ્ણ। એમ લાગે છે કે ભીષ્મદેવ પોતે કરેલા કૃત્યોનો પશ્ચાતાપ કરી રહ્યા છે, પણ ખરેખર તો પોતાના દિવ્ય અસ્તિત્વને લીધે ભગવાનના શરીરને બિલકુલ પીડા થઈ ન હતી। તેમનું શરીર ભૌતિક પદાર્થ નથી, તેઓ પોતે અને તેમનું શરીર બંને પૂર્ણપણે ચેતન રૂપ છે। આત્મા કદી છેદાતો નથી, બળતો નથી, સુકાતો નથી, ભીંજાતો નથી। આ વાત ભગવદ્ ગીતામાં તાદૃશ્યપણે સમજાવી છે। સ્કંદ પુરાણમાં પણ એ જ વાત કહેલી છે। એમાં એમ કહેલું છે કે આત્મા હંમેશા પરિશુદ્ધ અને અવિનાશી છે, એને દુઃખ પહોંચાડી શકાતું નથી કે નથી તેને સુકવી શકાતો। ભગવાન વિષ્ણુ જ્યારે અવતાર લઈને આપણી સમક્ષ આવે છે ત્યારે તેના અવતરણ સમયથી જ તેમનો વધ કરવા માટે તત્પર બની ગયેલા અસુરો કે નાસ્તિકોને ભરમાવા માટે તેઓ બધા જીવોના જેવા ભૌતિક દેહધારી હોય તેમ દેખાય છે। કંસ કૃષ્ણને મારી નાખવા ઈચ્છતો હતો અને રાવણ રામને મારી નાખવા ઈચ્છતો હતો, પરંતુ મૂર્ખતાવશ
તેઓ એ હકીકતથી અજાણ હતા કે ભગવાન કદી મરતા નથી, કારણ કે ચેતનાનો કદી નાશ થતો નથી. માટે ભગવાનના શરીરને બાણો વડે ભીષ્મદેવનું છેદવું એ અભક્ત નાસ્તિક માટે એક ગૂંચવણ ભરી સમસ્યા છે. પણ જેઓ ભક્તો કે મુક્તાત્માઓ છે તેઓ વિસ્મય પામતા નથી. ભીષ્મદેવે ભગવાનના સર્વથા દયાળુ વલણની પ્રશંસા કરી, કારણ કે તેઓ ભીષ્મદેવના તીક્ષ્ણ બાણોથી ક્ષુબ્ધ થયા હતા. છતાં તેમણે અર્જુનને એકલો છોડી દીધો ન હતો કે યુદ્ધ ભૂમિ પર પોતાની સાથે દુર્વ્યવહાર થયો હોવા છતાં પોતે ભીષ્મની મૃત્યુશૈયા પાસે આવવા નારાજ પણ ન હતા. આ દ્રષ્ટિએ ભીષ્મનો પસ્તાવો અને ભગવાનનું દયાળુ વલણ બંને અદ્વિતીય છે. માધુર્ય ભાવે હરે કૃષ્ણ. Hare Krishna. Yes, thank you. One more paragraph is there, right? So, just a moment. Yes. દીપ્તિ માતાજી વાંચો. હરે કૃષ્ણ. માધુર્ય ભાવે ભગવાનના મહાન ભક્ત અને આચાર્ય શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે આ બાબત પર ખૂબ મહત્વની સમજૂતી આપી છે. તે કહે છે કે ભીષ્મદેવના તીક્ષ્ણ બાણોથી ભગવાનના શરીરે થયેલા ઘા એક પ્રેમિકાના પ્રબળ જાતીય વાસનાથી પ્રેરાઈને ભગવાનના શરીરને બચકા ભરી લે એ બચકાના જેટલા જ ભગવાનને ખુશ કરનારા હતા. શરીરે ઘા પડે તો પણ જાતીય વ્યક્તિના બચકાને કોઈ દુશ્મનાવટ ગણતું નથી. તેથી ભગવાન અને તેમના શુદ્ધ ભક્ત શ્રી ભીષ્મદેવ વચ્ચે દિવ્ય આનંદના વિનિમય જેવું યુદ્ધ એ કંઈ દુનિયાવી ન હતું. તે ઉપરાંત ભગવાન અને તેમના શરીર એ બંને એકરૂપ હોવાથી તે પૂર્ણ શરીરમાં ઘા પડવાની શક્યતા ન હતી. તીક્ષ્ણ બાણોને વડે થયેલા દેખીતા ઘા સામાન્ય માણસને ભૂલાવવામાં નાખે છે, પરંતુ જેને થોડું પણ પરમ તત્વનું જ્ઞાન છે તે વીરતાના સંબંધમાં થયેલા આધ્યાત્મિક વિનિમયને સમજી શકે છે. ભીષ્મદેવના તીક્ષ્ણ બાણો વડે થયેલા ઘા છતાં ભગવાન સંપૂર્ણપણે પ્રસન્ન હતા. અહીં વિભિષ્યમાન એ શબ્દ સૂચક છે, કારણ કે ભગવાનની ચામડી ભગવાનથી ભિન્ન નથી. આપણી ચામડી આપણા આત્માથી ભિન્ન હોવાને લીધે આપણા માટે વિભિદ્યમાન એટલે કે ઉજળડાયેલું અને ઘવાયેલું એ શબ્દ તદ્દન યોગ્ય ગણાયો હોત. આધ્યાત્મિક સુખ અનેક જાતનું હોય છે અને સંસારી દુનિયાના કાર્યોનો વૈવિધ્ય એ આધ્યાત્મિક આનંદનું વિકૃત પ્રતિબિંબ માત્ર છે. સંસારી દુનિયામાં દરેક વસ્તુ ગુણાત્મક રીતે દુનિયાવી હોય છે, તેથી તે ઉન્મત્તતાથી ભરપૂર હોય છે. જ્યારે દિવ્ય જગતમાં દરેક વસ્તુ એ જ પરમ પ્રકૃતિની હોવાથી ત્યાં ઉન્મત્તતા વિનાના વિવિધ સુખ હોય છે. પોતાના મહાન ભક્ત ભીષ્મદેવે કરેલા ઘાને ભગવાને માણ્યા હતા અને ભીષ્મદેવ વીર રસના સંબંધે ભક્ત હોવાથી તેમણે કૃષ્ણની ઘવાયેલી દશા પર પોતાનું ધ્યાન સ્થિર કર્યું. હરે કૃષ્ણ. ધન્યવાદ લીના માતાજી અને દીપ્તિ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. ભીષ્મ પિતામહ વીર રસમાં ભગવાનને ભજે છે એવું આપણે જોયું હતું. એટલા માટે ભગવાન સામે હોવા છતાં ભગવાન જે સામે છે એ સ્વરૂપના બદલે સ્મરણ કયા સ્વરૂપનું કરે છે? તો કે યુદ્ધ ભૂમિમાં જે ભગવાનનું સ્વરૂપ હતું એનું સ્મરણ કરે છે. યુધિ એટલે યુદ્ધ ભૂમિ, અને એમાં તુરગરજ, તુરગ એટલે ઘોડા, અશ્વ, અને એની જે ખરીઓ હોય, ઘોડા જ્યારે દોડે ત્યારે એની જે ખરીઓ હોય એ જમીનની જે ધૂળ હોય એને ઉલેચે ને, એટલે એના કારણે આખું આમ વાતાવરણ ધૂળ વાળું થઈ જાય. તમે ગૌશાળામાં ગયા હો તો તમે જુઓ તો ગાયો જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતી હોય તો આખું વાતાવરણ જે છે એકદમ ધૂળ વાળું હોય. કૃષ્ણના મુખમાં વર્ણન આવે છે, કૃષ્ણજી જ્યારે ગાયોને લઈને આવતા સાંજે તો ગોપીઓ અને જે નગરજનો છે એ બધા એકદમ જોઈ રહ્યા કે આ ધૂળ ક્યારે હટે ને એમાંથી શ્રી કૃષ્ણની થોડીક ઝલક મળે. એટલે આ દિવ્ય ધૂળ કહી શકાય. હવે તો આપણે એ શહેરી કોલાહલમાં લગભગ આ બધી વાતો ઓછી થતી જાય છે, પણ ગોધૂલી કહેવાય. ગોધૂલી કહેવાય. યસ. એટલે ઘણા બધાને અનુભવ હશે કે ગાયો જ્યાં આગળ હોય ત્યાં આ ટાઈપનું હોય છે, પણ ઘોડાઓની ધૂળ તો ખાલી યુદ્ધ ભૂમિમાં જ જોવા મળે. એટલે તુરગરજ, અને એમના વાળ છે કેવા હતા? લહેરાતા હતા. વિશ્વ કચ એટલે કે લહેરાતા હુઆ એમના વાળ,
અને પાછા વિખરાઈ ગયા હતા. અને આપણે કાલે પણ વાત થઈ હતી કે ભગવાનની પાસે ટાઈમ નથી વાળ બાંધવાનો અથવા સરખા કરવાનો. પેલા નહીં, ઘણી વાર તમે જોયું, તમે પોતે ઘણા બિઝી હો, ક્યારેક દિવાળીનું કામ કાઢ્યું હોય કે ક્યારેક બાળકો રમવામાં બિઝી હોય, તો વાળની કઈ પડી જ ના હોય કે પહેલા કામમાં એટલું બધું ધ્યાન હોય. અને ભગવાન જુઓ, આમ જોવા જાવ તો ભગવાનની ઈચ્છા માત્રથી બધું થાય છે, પણ અહીંયા આગળ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં એ પોતે પણ શ્રમ કરી રહ્યા છે. એટલે વાળને સરખા કરવાનો કોઈ સમય નથી એમની પાસે. વિશ્વ કચ્છ લુલિત અને શ્રમ વારી એટલે કે શ્રમને કારણે વારી એટલે કે પરસેવો. શ્રમને કારણે જે પરસેવો થયો છે એ પરસેવો દિવ્ય પરસેવો, અને ભગવાનનું શરીર જ દિવ્ય છે. એટલે આપણે એવું આપણા લૌકિક રીતે તો વિચારવું જ ના જોઈએ. રિઝોલ્વ જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. આ શ્લોક વારે વારે યાદ કરવાનો. ભીષ્મ પિતામાં જ્યારે પણ વર્ણન કરે એટલે આપણે પાછા ભૌતિકતામાં ના આવી જઈએ કે આપણો પરસેવો ભગવાનનો પરસેવો, ભગવાનનો દિવ્ય પરસેવો છે. અને એ કોને દેખાય છે? તો બીજા બધા તો જો દુર્યોધન ને બીજા બધા શકુની ને જે કોઈ પણ કૌરવો છે એ તો પોતાનું સામ્રાજ્ય મેળવવા અથવા જેને કહેવાય કે રાખવા માટે પોતાની પાસે એમ જ બિઝી છે. પણ ભગવાનના ભક્ત જે છે, મહાજન છે, એમને તો એક એક વસ્તુ માઇન્યુટલી જોઈ છે. જો as much you detail out in something that shows your love or your devotion, your involvement in that work. જે કોઈ પણ કામમાં વ્યક્તિને રસ હોય એ કામમાં એ વધારે ઊંડાણમાં ઉતરે, વધારે ઝીણવટ ભરી રીતે જાણે અને વધારે જેને કહેવાય કે તન્મયતાથી એમાં ભાગ લે. હમણાં ના કીધું લલિત કુમાર પ્રભુએ 45 મિનિટ મહેનત કરી, બરાબર, કે આ શ્લોક કેવી રીતે બોલવો. તમને પોતાને એમાં રસ જાગે. દાખલા તરીકે કોઈ ગૃહિણી હોય એને ભગવાન માટે અલગ અલગ ભોગ બનાવવામાં રસ હોય તો એને રેસીપીમાં એકદમ પરફેક્ટ, આને ખીચડી બનાવવાની, ભગવાનની ખીચડી તો આના પછી આ ઇસ્કોનમાં કેવી ખીચડી બને છે કે એવી બનાવી છે, તો સ્ટેપ બાય સ્ટેપ આટલી જ માત્રામાં નાખવાનું અને આ જ ટાઈમે આ નાખવાનું, રાઈટ, અને આટલા સમય માટે જ રાખવાનું, રાઈટ. ઓલ ધીસ, આ માઇન્યુટનેસ ક્યારે આવે? જ્યારે એમાં રસ હોય. ભગવાન કૃપા કરીને એ સેવામાં આપણને રસ આપે ને ત્યારે આપણે એટલી ઝીણવટથી જોઈ શકીએ. દાખલા તરીકે આપણે વાત થઈ હતી ને કે અમુક ભક્તો એવા છે, એક માતાજી છે, લાઈક ઇસ્કોનમાં આઈ થિંક જુહુમાં, તો એ રાધા રાસ બિહારી તૈયાર કર્યા હોય તો આમ કલાકો સુધી જોયા જ કરે, 2 કલાક 3 કલાક 4 કલાક આમ જસ્ટ, અને એટલું માઇન્યુટલી એવરીથિંગ દે નો. એકવાર પ્રભુ કહેતા હતા કે માતાજી છે ને ભગવાનની પાઘડીનો સ્ટાઇલ જોઈને અથવા તો ખેસનું એ જોઈને કહી દે કે આજની સેવા કોની છે. એવું નથી, પૂજારી એક જ હોય પણ એનું જે ડ્રેસ સિલેક્શન આખું ડિપાર્ટમેન્ટ હોય. તમને બધાને ખબર હોય કે નહીં, માયાપુરમાં તમે જુઓ તો એક આખો મોટો જગ્યા શેડ અને hundreds of people work just for the clothes of the devotee. સેમ વૃંદાવનમાં સેમ મોટા મોટા મંદિરો, ચોપાટી મંદિર ઓર મે બી જુહુ મંદિર, ઇવન સો મેની, ઇવન તમે તમારા લોકલ કોઈ પણ ટેમ્પલ હોય, there are group of people who takes care of the devotee clothes, devotee attire, devotee dressing. તો આ બધું એ જોતા હોય તો એના ઉપરથી કહી દે કે આ જે છે એ આ વ્યક્તિનું છે, જે સ્ટાઇલ હોય જે હોય એનાથી. એટલે એ કેવી રીતે આવે? એ ઝીણવટ ભરી નજર ક્યારે આવે? એમાં જે ભગવાને એ હાયર ટેસ્ટ આપ્યો હોય. પ્રભુપાદ કહે છે ને, આઈ વિલ ગીવ યુ હાયર ટેસ્ટ. બધા લોકો કે અરે હરે કૃષ્ણ શું કરો છો? પણ જેને ખરેખર કંઈક કૃપાથી સાવ એમ કહેવાય ને માઇન્યુટ ડ્રોપ ઓફ ડ્રોપ કંઈક ટેસ્ટ ભગવાને આપ્યો હોય તો એને થાય કે ઓહો, મને ટેસ્ટ મળે તો કેટલું સારું. જેને મળે એને વધારે લેવાની ઈચ્છા થાય. એટલે ભીષ્મ પિતાએ માઇન્યુટલી જોયું છે. નહીં તો તમે વિચારો, યુદ્ધ ભૂમિ છે, આખું ચારે બાજુનું વાતાવરણ ઘોડાઓના પગની ખરીના ધૂળથી ભરાયેલું છે, અને જેને કહેવાય કે બહુ સ્પીડમાં બધા રથ જે છે આવજા કરે છે. ત્યારે ભગવાનને આટલું નજીકથી નિહાળવું, અરે કે એમના તો જે વાળ છે ને એની ઉપર ધૂળ લાગેલી છે અને પેલા વાળ છે ને વિખરાઈ ગયા છે અને એમના મોં ઉપર આવ્યા છે અને પાછો પરસેવો થયો છે અને પરસેવાના બિંદુમાં પેલો સૂર્યનો પ્રકાશ અને ધૂળ ભળવાથી એકદમ ઝગમગ થાય છે. હવે આટલું માઇન્યુટલી કોણ ત્યાં શું કરવા માટે આવ્યા છે? ત્યાં યુદ્ધ કરવા માટે આવ્યા છે. પણ ભીષ્મ પિતામહની જે નજર છે બીજા કોઈની એ નજર નથી. કાલે પ્રભુપાદ જે છેલ્લું સ્ટેટમેન્ટ કાલના ભાવાર્થમાં હતું ને, એ આપણે એમની પાસેથી આ શીખવાનું છે. આપણે આ દ્રષ્ટિ કેળવીએ, આપણે આ હાયર ટેસ્ટ કરવીએ ને, તો then definitely we also feel that spiritual blessings.
પ્રભુપાદ, દાખલા તરીકે પ્રભુપાદે ભાગવતમ આપ્યું, 18,000 શ્લોક. દરેક શ્લોકનો દરેક શબ્દ પકડવાનો, દરેક શબ્દ પકડીને એનો અનુવાદ આપવાનો, પછી આખા શ્લોકનો અનુવાદ આપવાનો, પછી એનો ભાવાર્થ આપવાનો. ભાવાર્થમાં જેને કહેવાય કે બધા જ જે આચાર્યો છે એની ટીકાઓ જે છે એમને વાંચેલી છે, એમાંથી જે સાર ગ્રહણ કરવાનો, પોતાનો પાછો દ્રષ્ટિબિંદુ અને વર્તમાન સમયને અનુરૂપમાં જે કંઈ પણ હોય અંદર કટાક્ષ કે કંઈ પણ ઉમેરે પ્રભુપાદ. રાઈટ, ધીસ ઇઝ હાઉ વી કેન ડુ. આટલી નાની લાઈફ ટાઈમમાં હાઉ વી કેન ડુ. પ્રભુપાદ અમેરિકા ગયા તો ભાગવતમ લઈ ગયા હતા જોડે. રાઈટ, એમને ખબર હતી કે વિથ ધીસ, ભલે અમેરિકા ગમે તેટલા જેને કહેવાય કે ભૌતિકતામાં વિહારતા હોય લોકો, આનાથી ચોક્કસ જાગી જશે. રાઈટ, એટલે આ દ્રષ્ટિ મળે. ભીષ્મ પિતામહના પ્રાર્થના સ્તુતિને જો આપણે હૃદયપૂર્વક સમજીએ તો આપણે પણ એવી લોલુપતા કેળવીએ કે ભગવાન આવી દ્રષ્ટિ મને પણ આપ. કેટલા ધ્યાનથી જુએ છે. મેં તો કોઈ દિવસ આટલા ધ્યાનથી જોયા જ નથી તમને. મારી ઝીણવટતા છે જ નહીં. ઝીણવટતા ક્યારે આવી? ઇવન તમે જુઓ પશ્ચિમના સાયકોલોજીસ્ટ અને સેલ્ફ હેલ્પના બુક જુઓ તો જે વસ્તુમાં રસ હોય એમાં ઝીણવટતા આવે. કોઈને ભોગ બનાવવામાં રસ હોય, કોઈકને ભગવાન તૈયાર કરવામાં રસ હોય, કોઈને શ્રીમદ ભાગવતમની ચર્ચામાં રસ હોય, એને જાણવામાં રસ હોય, કોઈને હરે કૃષ્ણ જપમાં રસ હોય. પણ મોટા મોટી શું છે? ધીસ ઇઝ હાયર ટેસ્ટ. નોટ ઓલ કેન અન્ડરસ્ટેન્ડ ધીસ ટેસ્ટ. Neither all are blessed to have this taste. This is not normal. Please understand. Please appreciate. આને આપણે ખરેખર એપ્રિશિએટ કરવાનું છે કે આ નોર્મલ વસ્તુ નથી. મારામાં આટલી ઝીણવટતા નથી ભગવાનના દર્શન કરવાની કે ભગવાન વિશે જાણવાની કે ભગવાનના નામ બોલવાની. એટલી ઝીણવટતા એમનામાં છે ભીષ્મ પિતામહમાં. અને એ જાણવાથી શું થશે ખબર છે? એ જાણવાથી ચોક્કસ આપણામાં એક બીજ રોપાશે. આવી ઝીણવટતા મારે આધ્યાત્મિક સાધનામાં હોવી જોઈએ. અને બીજ રોપાશે તો બીજ ધીમે ધીમે આપણે એને જેમ જેમ પેલું કહેવાય ને વોટરિંગ, પાણી કરતા જઈશું, પાણી આપતા જઈશું, ધીમે ધીમે પેલું કે છે ને કે બ્રહ્માંડ ભૂમિ તે કોનું ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ખાલી જગ્યા પૂરો ભક્તિ લતા બીજ. ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. ગુરુ અને કૃષ્ણના આશીર્વાદ હોય તો ભક્તિ લતાનું બીજ મળે. અને એ બીજને પછી સંકોરીને કોઈ તમને બહુ જ જેને કહેવાય પ્રેસિયસ સ્ટોન આપે, મોતી આપે, હીરો આપે, કેવું સાચવીને રાખવાનું હોય. રાઈટ, તો આ બીજને સાચવીને રાખવાનું, પણ આ બીજને તિજોરીમાં નથી રાખવાનું. આ બીજને આપણે હૃદયમાં વાવી અને રોજ આપણી ભાવના, આપણા પ્રેમ, આપણા જપનો સિંચન કરવાનું છે. તો એમાંથી એ જે ભક્તિ લતા વિકસશે છેક ક્યાં સુધી જશે? છેલ્લે ગોલોકધામ, વૃંદાવન ધામમાં. Lotus feet of the God. Lord's feet of the God. Lotus feet of the God. કૃષ્ણના ચરણ કમળ સુધી. We will end it today. Actually ચર્ચા કરવાની બાકી છે. જેમને પણ શ્લોક નથી બોલાયો એમને વિનંતી છે કે પ્લીઝ ટ્રાય, પ્રેક્ટિસ, અને tomorrow you will have an opportunity to recite this. Okay. કાલે મળીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभुजी. प्रणाम, खूब खूब धन्यवाद. यस, हरे कृष्ण. यस, तो हरे कृष्ण प्रभुजी.